चल गुड मॉर्निंग। चैप्टर 3 विद्युत रसायन लेक्चर नंबर 7 नट्स समीकरण जे आपणी भणी गया छे। हवे नट्स समीकरण नी मदद थी संतुलन अचळांक नी गणतरी करवानी छे। केवी रीतना गणी शकाय समझी तो आपणे डेनियल नो कोष ध्यान में लईए। अपने डेनियल नो कोष बना था, रफ आकृति दोरू छु। एक बाजू ZnSO4 नो द्रावण हतु, एमा जिंक धातु नो सळियो डूबाड़ेलो हतो। पात्र बीजा नी अंदर फरी एक वार याद करी लईए, कॉपर सल्फेट नो द्रावण हतु, एमा कॉपर धातु नो सळियो डूबाड़ेलो हतो, आ जिंक धातु नो सळियो। बे द्रावणों ने यु आकार नी नड़ी के जेने क्षार सेतु कहे छे एना वडे जोड़ेला छे। हवे आ बे ध्रुवो ने आपणे कॉपर ना तार द्वारा जोड़ी वच्चे पोटेंशियोमीटर मूकीए तो आपणे आ कोस पोटेंशियल ई सेल मळे। शुं मळशे? ई सेल। तो आ कोस नी प्रक्रिया केवी हती? तो के कोल प्रक्रिया लखो तो Zn सॉलिड वत्ता Cu2 प्लस एक्वास गिव्स Zn2 प्लस एक्वास वत्ता Cu सॉलिड। Zn सॉलिड माथी Zn2 प्लस आयन बनता था, Cu2 प्लस नो रिडक्शन था इन कॉपर बनतो। मतलब के आ द्रावण नी सांद्रता घटती जती थी, आनी सांद्रता वधे थे, आपणे शीखी गया। तो जेम जेम प्रक्रिया थती जशे, जमणी बाजुना कॉपर वाला द्रावणनी सांद्रता घटती जाय, आनी सांद्रता वधती जाय, एटले धीमे धीमे जे आ कोष पोटेंशियल जे पहला मळतो होय, दाखला तरीके 1 મોલર સાંદ્રતા વાળું દ્રાવણ છે, અહીંયા 1 મોલર સાંદ્રતા વાળું દ્રાવણ છે, ત્યારે પ્રમાણિત કોષ હતો, કોષ પોટેન્શિયલ છે એ સ્ટાન્ડર્ડ કોષ પોટેન્શિયલ કહેવાય, E0 સેલ એનું મૂલ્ય આપણે 1.1 વોલ્ટ મળતું। પણ હવે સાંદ્રતા ઘટતી ગઈ, આની સાંદ્રતા ઘટતી ગઈ, આની સાંદ્રતા વધતી ગઈ, એટલે કે પ્રક્રિયા છે પુરોગામી દિશામાં થતી જાય છે। જેમ જેમ પ્રક્રિયા થતી જાય તેમ તેમ આ કોષ પોટેન્શિયલ ઘટતો જાય છે। કોષ પોટેન્શિયલ ઘટતો ઘટતો એક સમય શું થશે? તો કે આ બે પ્રક્રિયા છે એના વચ્ચે સંતુલન સ્થપાઈ જશે। સંતુલન સમયે કોષ નો પોટેન્શિયલ ઈ સેલ કેટલો થઈ જશે? 0 વોલ્ટ। એટલે હવે પ્રક્રિયા આગળ વધશે નહીં, કોષ દ્વારા આપણને કાર્ય થતું નહીં મળે, એટલે પોટેન્શિયલ 0, પાવર મળતો બંધ થઈ। તો સંતુલન સમય ખાસ યાદ રાખવાનું, સંતુલન સમય એ સેલ કેટલો થઈ ગયો? 0 વોલ્ટ। બીજી વાત, સંતુલન આ પ્રક્રિયા માટે સંતુલન અચળ કેસી નું સૂત્ર મૂકી દઈએ આપણે 11મામાં ભણ્યાજી, કેસી બરાબર આ બાજુ પ્રક્રિયક ઉપર કોની સાંદ્રતા આવે? ઉપર નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની। યાદ કરો 11મામાં સંતુલન અચળાંક કેસી નું સૂત્ર, દ્રાવણો છે એટલે કેસી લખાય, વાયુ હોય તો કેપી લખાય, તો ઉપર નિપજ ની સાંદ્રતા છેદમાં પ્રક્રિયક ની સાંદ્રતા। તો નિપજ કઈ કઈ છે આમાં જો? તો કે આ બે નિપજ છે પણ આ તો સોલિડ છે, ન લખાય, તો ઉપર Zn2 પ્લસ ની સાંદ્રતા છેદમાં આ બે ની, પણ એ બે માં તો આ સોલિડ છે નહીં લખાય, તો Cu2 પ્લસ ની સાંદ્રતા, આના બરાબર શું થયું? કેસ। હવે હું આ કોષ માટે નટ્સ સમીકરણ મૂકું છું। નટ્સ સમીકરણ આપણે આવડે છે લખતા, ઈ સેલ બરાબર ઈ 0 સેલ માઇનસ 0.059 અપોન n। ભાઈ n કેટલા? તો કે આ કોષની પ્રક્રિયા માટે ઇલેક્ટ્રોન નો ફેરફાર જેટલો હોય એટલો લખવાનો, આમાં 2 આવશે તો અત્યારે હું n રાખું છું। લો આની જેમ જ ઉપર Zn2 પ્લસ ની સાંદ્રતા, કાલે ઘણા બધા શીખ્યા છે આપણે નટ સમીકરણ લખતા એટલે આવડી જ જાય, આ તો ઉપર Zn2 પ્લસ ની સાંદ્રતા,
तो वे संतुलन समय ए सेल बराबर जीरो मुकवान था से ए जीरो सेल तो जे हो ये एक वे दी बदले नहीं माइनस पॉइंट जीरो फाइव नाइन एन कितना तो के बे लो आना बराबर तो शू मुकिया का जो आया लिखो तू अपने के आना बराबर कैसे बराबर आ छे तो आना बराबर कैसे मुकिया का तो आया कैसे तो याद रखो कोई पण संतुलन नो दाखलो गणवानो होय कुल कोष प्रक्रिया होय अथवा लखवी पड़ी होय एना ऊपर थी नट समीकरण लखो आया जे छेल्ले माचडो आवे ए गमे थी ऊपर घात होय होय नो होय गमे थे होय ए माचडा बराबर शू मुकी देवानो कैसे જેટલા પણ આપણે નટ સમીકરણ લખ્યા હતા એમાં ગમે તેમાં સંતુલન અચળાંક કેસી શોધવો હોય તો આ જે લબાચો માછડો હોય એના બરાબર શું મૂકી દેવાનું કેસી અને ઈ સેલ બરાબર શું મૂકી દેવાનું જીરો તો આના ઉપરથી હવે કેસી મળી જાય ઈ જીરો સેલ છે આ માછડો આ બાજુ લઈ આવો તો લોગ 0.059 બાય 2 લોગ કેસી બરાબર શું થઈ ગયું એ જીરો સેલ હવે કદાચ આપણે ગણતરી કરવી હોય તો આના ઉપરથી કિંમત અહીં મેળવી શકાય નટ સમીકરણ માટે એ જીરો સેલ કેટલું હોય આ સોરી ડેનિયલ કોષ માટે એ જીરો સેલ 1.1 વોલ્ટ છે આનો હિસાબ કરો તો 0.0295 લોગ કેસે બરાબર 1.1 વોલ્ટ આ તો ડેનિયલ નો કોષ છે એટલે આપણે 1.1 વોલ્ટ મૂક્યું બીજો કોષ હોય તો કઈ કઈ વસ્તુ બદલાય તો કે અહીંયા એન બદલાય બીજું એ જીરો સેલ જે તે કોષ માટે જુદો જુદો હોય એની કિંમત અહીંયા મૂકવાની એન અહીંયા મૂકી હિસાબ કરો આને છેદમાં લઈ જાઓ તો અમે જો લો કેસે બરાબર 1.1 ભાંગા 0.0295 1.1 ભાંગા શું થશે 0.0295 આનો ભાગાકાર કરી દેવો આનો ભાગાકાર આવશે 37.288 આ કોના બરાબર આવ્યું લોગ કેસી બરાબર આ ભાગ હવે મારે કેસી જોતું હોય તો સામેવાળાની આનો એન્ટી લોગ જોઈ નાખવાનો એન્ટી લોગ ઓફ 37.288 એન્ટી લોગ હંમેશા કોનો જોવાનો પોઈન્ટ પછીના આંકડાનો પોઈન્ટ પછીના આંકડાનો એન્ટી લોગ જોવાનો અને આગળ 37 અને 10 ની ઘાતમાં ચડાવી દેવાના તો કેસી બરાબર 0.28 નો એન્ટી લોગ જો નિયર અબાઉટ 2 ની આજુબાજુ આવે ગુણ્યા 10 ની 37 ઘાત તો આ રીતે કોઈ પણ કોષ પ્રક્રિયા હોય અથવા કોઈ પણ કોષ હોય બહુ સહેલું સંતુલન અચળાંક શોધવો હોય સંતુલન અચળાંક તો શું કરવાનું કુલ પ્રક્રિયા લખવાની જે આપણે લખતા દે ઈ જીરો સેલ આપેલો હોય અથવા આપણે પ્રમાણિત અર્ધકોષના મૂલ્ય હોય તો શોધી લેવાનું પછી નટ્સનું સમીકરણ લખવાનું નટ્સ સમીકરણ લખાઈ જાય પછી અહીંયા જે પણ કિંમત હોય એના બરાબર શું મૂકી દેવાનું કેસી અને ઈ સેલ બરાબર શું મૂકી દેવાનું જીરો પછી કિંમતો મૂકી હિસાબ કરો એટલે આપણે જે તે કોષમાં થતી પ્રક્રિયાનો સંતુલન અચળાંકનું મૂલ્ય મળે છે સમજાય છે બરાબર જોઈ લો એકવાર હવે આનો જે કોયડો ગણીએ આ તો ખાલી ઉદાહરણ હતું હવે આના પછી એક કોયડો છે લેશું એટલે વધારે આઈડિયા આવશે પહેલા આટલું જોઈ લો ચાલો કોયડો 3.2 આ એક પ્રક્રિયા આપી છે એ પ્રક્રિયા માટે સંતુલન અચળાંક ગણવાનો છે એ જીરો છે આપી દીધું છે 0.46 વોલ્ટ તો પહેલું આપણે એન ની જરૂર પડશે તો અહીંયા જીરો છે આનો ઓક્સિડેશન આ કેટલો જીરો જીરો માંથી કેટલો થાય છે +2 તો માટે એન બરાબર કેટલા લઈ લેવાના 2 હવે નટ સમીકરણ મૂકી દેવાનું ઈ સેલ બરાબર ઈ જીરો સેલ માઇનસ 0.059 બાય એન કેટલા 2 લો
आ जमणी बाजू आवशे एटले ऊपर आवशे CO2 प्लस नी सांद्रता छेदमां Ag प्लस नो स्क्वेर आ छेदमां आ सॉलिड छे ई नो लखाय आ सॉलिड छे ई लखाय नहीं। चलो हवे संतुलन समये ई सेल बराबर केटला मूकशु तो के 0.0 वोल्ट અને આના બરાબર શું મૂકી દેશું Kc તો અહીંયા મૂકી દઉં 0 આની કિંમત આપી છે રકમમાં 0.46 માઈનસ 0.0295 ભાગાકાર કરી નાખો લોગ આ બરાબર શું મૂકી દેશું Kc હવે બહુ વહેલું તો કે લોગ Kc 0.0295 बराबर 0.46 अने छेद में ले जाओ तो log Kc इज इक्वल टू 0.46 अपॉन 0.295 आनो भागाकार कर नाखो એટલે આપને જવાબ મળશે 15.6। તો હવે મારે log Kc બરાબર 15.6 આવ્યું log Kc બરાબર 15.6 તો Kc બરાબર સામે વાળાનો શું જોઈ નાખવાનો एंटी लोग ऑफ 15.6 नो एंटी लोग जोवान तो पॉइंट पछी ना आंकड़ा एंटी लोग जोवाय 0.6 नो एंटी लोग जो એટલે આવશે 3.92 આગળ 15 છે ક્યાં જશે ઘાત માં તો 10 ની 15 ઘાત આ મળી ગયો સંતુલન બહુ જ સહેલો દાખલો બે કે ત્રણ માર્કમાં હોય સંતુલન અચળાંક કેસી ગણવાનો દાખલો બહુ સહેલો આ પ્રકારના દાખલા સ્વાધ્યાયમાં હોય તો જાતે ગણવાના છે બરોબર જોઈ લો એકવાર ચલો ત્યાર પછીની વાત છે વિદ્યુત રાસાયણિક કોષ અને એમાં થતી પ્રક્રિયાની ગિબ્સ ઉર્જા ભાઈ આ ગિબ્સ ઉર્જા શબ્દ 11માં ઉષ્મા ગતિશાસ્ત્રમાં આવી ગયો ગિબ્સ ઉર્જાની સંજ્ઞા શું છે ડેલ્ટા જે પ્રક્રિયાની એટલે વચ્ચે આર આવે તો કોષમાં થતી પ્રક્રિયા અને ગિબ્સની મુક્ત ઉર્જા વચ્ચેનો સંબંધ એટલે કે કોષમાં જે પ્રક્રિયા થાય તો એના માટે કોષનો પોટેન્શિયલ મળે ઈ સેલ કોષ પોટેન્શિયલ અને ગિબ્સ મુક્ત ઉર્જા વચ્ચેનો સંબંધ સમજવાનો છે સમજો બરોબર કોઈ પણ વિદ્યુત રાસાયણિક કોષ હોય વિદ્યુત રાસાયણિક કોષ એ વિદ્યુત રાસાયણિક કોષ છે એમાં પ્રક્રિયા થતી હોય પણ એ પ્રક્રિયા કેવી હોય તો કે આપમેળે થાય છે ભાઈ કોષમાં આપમેળે પ્રક્રિયા કોષ એટલે બેટરી વિદ્યુત રાસાયણિક કોષ કે જેમાં આપમેળે પ્રક્રિયા થઈને વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય તો કોષમાં આપમેળે પ્રક્રિયા થાય છે એટલે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે તો એ કોષમાંથી આપણે વિદ્યુત રાસાયણિક કોષ છે જેમાં આપમેળે પ્રક્રિયા થાય છે અને વિદ્યુત રાસાયણિક કોષમાંથી મેળવાતો વિદ્યુતનો જથ્થો એમાંથી આપણે કેટલો વિદ્યુતનો જથ્થો મેળવીએ એને આપણે કહીએ છીએ વિદ્યુત કાર્ય શું કહેવાય વિદ્યુત કાર્ય કાર્ય બે પ્રકારના હોય 11માં ધોરણમાં ભણી ગયા યાંત્રિક કાર્ય અને બીજો વિદ્યુત કાર્ય વિદ્યુત કાર્યનો W કહો તો વિદ્યુત કાર્ય કેટલું હોય તો કે આપણે ખબર છે વિદ્યુત કાર્ય એ કોષના માંથી મેળવાતા વિદ્યુતના જથ્થા અને કોષ પોટેન્શિયલ ના ગુણાકાર બરાબર હોય વિદ્યુત કાર્ય કેટલું કહેવાય તો કે કોષમાંથી મેળવતો વિદ્યુતનો જથ્થો અને કોષના પોટેન્શિયલ એ બેના ગુણાકાર જેટલું હોય તો કાર્ય W બરાબર મેળવતો વિદ્યુતનો જથ્થો એટલે NF અને કોષનો પોટેન્શિયલ એટલે E સેલ કાર્યનું સૂત્ર થઈ ગયું NF E સેલ એન એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રક્રિયામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા એફ એટલે ફેરાડે અચળાંક અને ઈ સેલ એટલે ખબર જ છે તમને કોષ પોટેન્શિયલ તો આટલું વિદ્યુત કાર્ય મળે હવે સમજો બરોબર હવે સમજો તો કોષમાં આપમેળે પ્રક્રિયા થાય
એટલે કે એમાંથી આપણે વિદ્યુત રૂપે કાર્ય મેળવતા જઈએ. ભાઈ જેટલું વિદ્યુત કાર્ય મેળવે એટલે કે જેટલો પાવર દેશી ભાષામાં પાવર મળે, લાઇટ મળે, સેલ છે એમાંથી આપણે કાંઈક ટમટમિયું અથવા પંખો નાનકડો ચાલુ રાખીએ તો ધીમે ધીમે સેલ વપરાય. જેમ કે આપણી મોબાઈલની બેટરી સમજો, તો મોબાઈલમાં આપણે મૈથે રાખતા હોય, વોટ્સએપ કરે રાખતા હોય, અથવા તમે આ વિડીયો જોતા હોય, એટલે કોષની જે બેટરી છે એમાંથી તમે વિદ્યુત મેળવતા જાઓ છો, કાર્ય થતું જાય છે. તો એ કોષની અંદર જે મુક્ત ઉર્જા હોય એ ધીમે ધીમે ઘટતી જાય. આપણે અગિયારમાં ભણ્યા છે, આપમેળે થતી પ્રક્રિયા હોય તો એ ગિબ્સની મુક્ત ઉર્જા ઘટે. તો જેમ જેમ વિદ્યુત રાસાયણિક કોષ છે એ કાર્ય કરતો જાય એમ એમ એની મુક્ત ઉર્જા છે એ ઘટતી જાય. તો ગિબ્સની મુક્ત ઉર્જા ડેલ્ટા જે બરાબર ડબલ્યુ મેક્સિમમ, આવું સૂત્ર અગિયારમાં માં કે જેટલું મહત્તમ કાર્ય થાય એટલી મુક્ત ઉર્જા ઘટે. પણ અહીંયા નિશાની માઇનસ મૂકો છો, માઇનસ નિશાની કોના માટેની છે, તો કે આપમેળે પ્રક્રિયા થાય તો ડેલ્ટા જી નું મૂલ્ય ઋણ આવવું જોઈએ, યાદ છે ને, આપમેળે થાય તો ડેલ્ટા જી ઋણ આવે એટલે અહીંયા નિશાની કેવી મૂકી, માઇનસ. હવે હું અહીંયા ડેલ્ટા જી બરાબર ડબલ્યુ ની કિંમત મૂકી દઉં, એનએફઈ સેલ, તો શું થઈ ગયું, એનએફઈ સેલ. તો આપણું સૂત્ર બની ગયું ડેલ્ટા જે બરાબર માઇનસ એન એફ ઈ સેલ. એન એટલે ઇલેક્ટ્રોનનો ફેરફાર, એફ ફેરાડે અચળાંક, ઈ સેલ કોષનો પોટેન્શિયલ. જો પ્રમાણિત કોષ હોય, પ્રમાણિત કોષ હોય તો બધા ઉપર પ્રમાણિતની નિશાની ડેલ્ટા જી જીરો બરાબર માઇનસ એન એફ એ જીરો સેલ. નવીન કઈ નહીં, અહીંયા જીરો મૂકી દીધું, પ્રમાણિત છે એટલે તો અહીંયા એ જીરો સેલ પણ પ્રમાણિત થઈ ગયું. આ સૂત્ર બે હરખું છે પણ પ્રમાણિત હોય ત્યારે ઉપર જીરો લગાડવાનું. તો આ સૂત્રની મદદથી તમને શું મળી જાય, મુક્ત ઉર્જામાં થતો ફેરફાર મળે. મહત્વની વાત આ સૂત્રમાં ધ્યાન રાખજો, એન એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા છે, એફ ફેરાડે અચળાંક, ફેરાડે અચળાંક એફ ની કિંમત કેટલી હોય, તો કે 96487 કુલમ. તો આનો એકમ થાય કુલમ, કોષ પોટેન્શિયલ નો એકમ થાય વોલ્ટ, કુલમ ઇન્ટુ વોલ્ટ બરાબર શું થાય, જુલ. તો તમને આની કિંમત શેમાં મળશે, જુલમાં મળશે. યાદ રાખજો ફેરાડે અચળાંક નો એકમ કયો છે, કુલમ, કોષ પોટેન્શિયલ નો એકમ વોલ્ટ, તો કુલમ ઇન્ટુ વોલ્ટ બરાબર શું થાય, જુલ. બીજી એક મહત્વની વાત કહી દઉં કે જો ડેનિયલ કોષની પ્રક્રિયામાં છે ઝેડએન સોલિડ વત્તા CU2 પ્લસ એક્વાસ ગિવ્સ ઝેડએન2 પ્લસ એક્વાસ વત્તા CU સોલિડ, આના માટે એન કેટલા આવશે, તો કે અહીંયા જીરો છે, જીરો માંથી પ્લસ ટુ થયું, આપણે ખબર છે એન બરાબર કેટલા આવે, બે, તો એન બે મૂકવાના. અહીંયા આનો પોટેન્શિયલ આપ્યો હોય અહીંયા મૂકવાનો, એફ ની કિંમત ફિક્સ જ હોય એ અહીંયા મૂકવાની, એટલે તમને શું મળી જાય, મુક્ત ઉર્જાનો ફેર. પણ બરાબર સમજો, અહીંયા હું આ જ પ્રક્રિયાને બે વડે ગુણી રાખું, આ રીતે પ્રક્રિયા આપી હોય તો આમાં ઇલેક્ટ્રોનનો ફેરફાર કેટલો થઈ જાય, તો કે બે વડે ગુણાઈ ગઈ છે આખી પ્રક્રિયા, તો ઇલેક્ટ્રોનનો ફેરફાર છે. હવે જો એક ઝેડએન નો વીજભાર જીરો છે, એમાં એક ઝેડએન નો પ્લસ ટુ થયો એટલે બે ઇલેક્ટ્રોન મુક્ત થયા, તેવા બે ઝેડએન હોય, બે બે માંથી બે ઇલેક્ટ્રોન મુક્ત થયા, તો કુલ ઇલેક્ટ્રોન નો ફેરફાર કેટલો થાય, ચાર. તો તમારે ઇલેક્ટ્રોન નો ફેરફાર જે પ્રક્રિયા જોઈને જ મૂકવાનો છે અને એની એન ની કિંમત અહીંયા મૂકવાની. એટલું સમજાય છે, આના ઉપરના દાખલા ગણશું એટલે વધારે આઈડિયો આવશે. તો આમાં કેટલી વસ્તુ જોઈએ મુક્ત ઉર્જાનો ફેરફાર શોધવા માટે, ફરી એક વાર કહી દઉં છું, ઈ જીરો સેલ અથવા ઈ સેલ બેમાંથી એક આપેલો હશે, એન આપેલો નહીં હોય આપણે મેળવવાનો એટલે મતલબ કે પ્રક્રિયા ઉપરથી જોઈન લખવાનો, એફ ની કિંમત ફિક્સ છે 96487, ક્યાંક ગણતરી ઝડપથી કરવા માટે 96487 જગ્યાએ 96500 કુલમ લેવામાં આવે તો આપણે વાંધો નહીં લેવાનો, બુક વન થાય ત્યારે આપણે 96487 મૂકશું. આટલું સમજાય છે.
ત્યાર પછી એક મહત્વની વાત 11 માં ધોરણમાં આવી ગયું છે મુક્ત ઉર્જા અને સંતુલન અચળાંક વચ્ચેનો સંબંધ એ પણ યાદ કરી લઈએ કે ડેલ્ટા જી બરાબર માઇનસ આર ટી એલ એન કે સી તો દ્રાવણમાં પ્રક્રિયા થાય તો કે સી સ્ટાન્ડર્ડ સેલ લઉં તો ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ આર ટી એલ એન કે સી મેં તમને આના વિવિધ સ્વરૂપો 11માં લખાવ્યા હતા અને વિવિધ સ્વરૂપ અહીંયા એલ એન ને આપણે લોગમાં ફેરવી નાખી તો શું ગુણવું પડે 2.303 આર ટી લોગ કે સી તો આ બે સમીકરણ જ છે કોના વચ્ચેનો સંબંધ થયો મુક્ત ઉર્જાનો ફેરફાર અને સંતુલન અચળાંક કે સી વચ્ચેનો સંબંધ છે તો આ બે સૂત્ર છે મુક્ત ઉર્જા અને સંતુલન અચળાંક કે સી વચ્ચેનો સંબંધ છે આના પછી ઘાતાંકીય સમીકરણ બનાવવાનું આવે તો જો રાખ બનાવી દઉં ચાલો આ પેલું સમીકરણ છે એમાં હું આરટી ને નીચે લઈ જાઉં તો એલ એન કે સી માઇનસ આ બાજુ લઈ જાઉં તો માઇનસ ડેલ્ટા જી ઝીરો અપોન શું થયું આરટી એલ એન કાઢી નાખવું હોય એલ એન કાઢી નાખવું હોય તો સામેની કિંમત છે ઈની ઘાતમાં જાય તો ઈ રેસ ટુ માઇનસ ડેલ્ટા જી ઝીરો અપોન આરટી આ ઘાતાંકીય સમીકરણ કહેવાય આનું ઘાતાંકીય સમીકરણ બનાવશે આનું ચાલો તો હું આને લોગ કેસી ને કરતા બનાવી દઉં તો લોગ કેસી આ માઇનસ આ બાજુ જાય 2. આટલું છે 2.303 ગુણ્યા r ગુણ્યા t છેદમાં જાય તો માઇનસ ડેલ્ટા g0 અપોન 2.303 r t આ લોગ નીકળે તો સામેની કિંમત ભાઈ એલએન કાઢો આ બાજુથી તો સામેની કિંમત ઈની ઘાતમાં જાય અહીંયા લોગ કાઢો તો સામેની કિંમત 10 ની ઘાતમાં જાય માઇનસ ડેલ્ટા જી ઝીરો અપોન 2.303 આર ટી આટલા સમીકરણ છે આ એમસીક્યુ માં પૂછે કયા સંબંધ સાચા છે તો આપણે આ એક આ બે આ ત્રણ અને ચાર સંબંધ છે એમાંથી એક ખોટો હોય બાકીના ત્રણ સાચા અથવા ત્રણ ખોટા હોય એટલે એક સાચો એ રીતના દાખલો ભણવાનો અથવા એમસીક્યુ સોલ્વ કરવાનો હવે આપણે આ સૂત્ર ઉપરનો એક દાખલો ગણવાનો છે ચાલો કોયડો લઈ લઈએ કોયડા નંબર કોયડા નંબર 3.3 ત્રીજો કોયડો આ પાઠનો ડેનિયલ કોષ માટે ડેનિયલ કોષ આપ્યો છે ડેનિયલ કોષ માટે કોષ પોટેન્શિયલ એ ઝીરો સેલ 1.1 વોલ્ટ છે એમ કહી દીધું છે તો ઝેડ એન સોલિડ વત્તા સીયુ ટુ પ્લસ એક્વાસ વેવ્સ ઝેડ એન ટુ પ્લસ એક્વાસ વત્તા સીયુ સોલિડ આ પ્રક્રિયા માટે મુક્ત ઉર્જા ડેલ્ટા જી મુક્ત ઉર્જાનો ફેરફાર શોધો આટલો નાનકડો પ્રશ્ન છે તો પહેલા પ્રક્રિયા ઉપર એન જોઈ લો એન કેટલા આવશે બે એન મળી ગયો જરૂર પડશે આપણે એફ નહીં તો એફ લેશો 96487 કુલમ આ કોષનો પોટેન્શિયલ ઈ ઝીરો સેલ આપી દીધો છે વહેલા 1.1 વોલ્ટ તો ડાયરેક્ટ સૂત્રમાં કિંમત જ મૂકીશ ડેલ્ટા જી ઝીરો આર એટલે પ્રક્રિયાની મુક્ત ઉર્જાનો ફેરફાર બરાબર માઇનસ એન એફ ઈ ઝીરો સેલ એન બે એફ 96487 ઈ ઝીરો સેલ 1.1 વોલ્ટ એન એટલે બે ઇલેક્ટ્રોન નો ફેરફાર છે એફ 96487 કુલમ 1.1 વોલ્ટ આને ખાલી ગુણાકાર કરવાનો છે એકવી માઇનસમાં જવાબ આવશે માઇનસમાં એકવી આ તો કેલ્ક્યુલેટરથી જે આવે તમારો જવાબ તો આનો જવાબ આવશે લગભગ 21
22.7 जूल। कूलम इनटू वोल्ट એટલે જવાબ શું આવશે જૂલ કિલો જૂલ માં ફેરવવા તો 1000 વડે ભાગી નાખો આટલો હેલો લા આ ક્યાં કેલરી માં ફેરવવાનું હોય તો આ એક યાદ રાખજો 4.184 જૂલ બરાબર 1 કેલરી થાય તો ફેરવવાનું કીધું હોય તો ફેરવવાનું 4.184 જૂલ બરાબર શું થાય 1 કેલરી તો આટલા જૂલે કેટલી અંતરી રાશિ મૂકી આ ગુણાકાર માં ચેક કરી લેજો કદાચ થોડુંક મને મિસ્ટેક લાગે છે 96487 ગુણ્યા 1.1 ગુણ્યા 2 જે આવે તમારો જો કદાચ એમાં ફેરફાર હશે તો આ રીતે કોયડો થઈ જાય ચલો ચેક કરી લો ગણી લેજો હવે આપણે લખાણ સંબંધી 2-3 પ્રશ્ન છે એ સોલ્વ કરીએ એટલે આપણો પાઠ અડધો પૂરો થશે બરાબર चलो आनो जवाब चेक करो 21-22-71 जूल आवशे किलो जूल में फेरव हो तो 1312.271 किलो जूल अहीं जरा चोपड़ी में टेक्स्ट बुक में अहीं मिस्टेक छे 21-22-7 छपाणो छे एकड़ो रही गयो छे चेक करो एटले अहीं एकड़ो मूकवानो छे आ रीते जवाब आवशे चलो हवे आपणे लखाण संबंधित प्रश्न छे એના દાખલા ગણીએ એટલે આ બધું આવડી જાય લખાણ સંબંધિત પ્રશ્ન એમાં 3.4 એટલે કે ચોથો પ્રશ્ન છે રકમ આવી છે પીએચ બરાબર 10 પીએચ વાળા દ્રાવણ સાથે संपर्क में रहेला हाइड्रोजन ध्रुवनो पोटेंशियल शोधो हाइड्रोजन ध्रुवनो पोटेंशियल शोधो 10 पीएच वाला द्रावण माटे संपर्क में रहेला हाइड्रोजन ध्रुवनो पोटेंशियल अर्ध कोषनो पोटेंशियल शोधवानो छे પણ જે દ્રાવણ છે 10 પીએચ વાળું એસિડ નું દ્રાવણ છે કહી દીધું છે ભાઈ આપણે પીએચ નું સૂત્ર ખબર છે પીએચ બરાબર શું થાય માઇનસ લોગ ઓફ એચ પ્લસ આ સૂત્ર એ ખાલી યાદ રાખવાનું છે હવે હાઇડ્રોજન અર્ધકોષ છે તેનું સાંકેતિક નિરૂપણ કરવું હોય તો આમ કરી શકાય જરૂર નથી આ તો સમજવા માટે એચ પ્લસ અહીંયા પીએચ બરાબર 10 છે તો આની પ્રક્રિયા ભાઈ રિડક્શન પોટેન્શિયલ જ શોધવાનો તો રિડક્શન પ્રક્રિયા એચ પ્લસ વત્તા ઇલેક્ટ્રોન ગિવ્સ વન ઓફ એચ ટુ ગેસ આના માટે હું નોટ સમીકરણ મૂકું એ એચ પ્લસ એચ પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ આ સોરી બિન પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ નો પોટેન્શિયલ બરાબર નોટ સમીકરણ ઈ સેલ એચ પ્લસ વન ઓફ એચ ટુ લખો તોય ચાલે એચ ટુ લખો તોય ચાલે માઇનસ 0.059 બાય n એક ઇલેક્ટ્રોન છે એટલે મૂકો અહીંયા એચ ટુ વાયુ છે એ લો આ બાજુ અંશમાં વના એચ ટુ છે પણ વાયુનું દબાણ આપણે એક જ સમજીએ એટલે કાંઈ મૂકશું નહીં છેદમાં એચ આઈ એક્વસ અથવા 10 પીએચ એટલે એચ પ્લસ મૂકી દીધું એચ પ્લસ ની સાંદ્રતા ચલો પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુતધ્રુવનો પોટેન્શિયલ કેટલો હોય 0 એ ખબર છે સ્વીકારી લીધો છે પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ હોય તો પોટેન્શિયલ કેટલો લઈ લેવાનો 0 માઇનસ 0.059 અને જરા કૌંસમાં લોગ 1/h પ્લસ જાય h પ્લસ ઉપર જાય શું થાય લોગ h પ્લસ અથવા એમ ન ભાવે તો આમ લખી લો લોગ 1/ આ બે છેદમાં જે તો એની બાદબાકી થાય લોગ 1 માઇનસ લોગ એચ પ્લસ આ 0 માઇનસ 0.059 લોગ 1 એટલે 0 માઇનસ માઇનસ લોગ એચ આટલા બરાબર શું થાય માઇનસ લોગ એચ પ્લસ બરાબર પીએચ છે ને માઇનસ લોગ એચ પ્લસ બરાબર આ પીએચ મૂકી દીધું આ તો નીકળી ગયું માઇનસ 0.059
જીરો કાઢી નાખું. પીએચ કેટલી છે? 10. જો કઈ કરવું જ ન પડે, ડાયરેક્ટ પીએચ ની કિંમત મૂકી દીધી, કેટલી? 10. અને 10 વડે ગુણી નાખો તો -0.59 વોલ્ટ. જવાબ શું આવી ગયો? -0.59. ફરી એકવાર સમજી લો, આની કઈ જરૂર નથી, આ તો સમજવા માટે લઈ. રિડક્શન પોટેન્શિયલ શોધવું હોય તો રિડક્શન પ્રક્રિયા લખી, હાઇડ્રોજન ધ્રુવની H+ વત્તા ઇલેક્ટ્રોન ગિવ્સ 1½ H2, એનું નટ સમીકરણ મૂકી દેવું. E સેલ બરાબર E0 સેલ હતા, અહીંયા H+ 1½ H2 બરાબર H+ 1½ H2 ગુણા E0 -0.059/N. N કેટલા છે? 1, એટલે એકડો લોગ. આ દબાણ છે પણ એક બાર લઈ લેવાનો, એટલે ઉપર એકડો, છેદમાં સાંદ્રતા H+ ની. હવે આનું મૂલ્ય કેટલું હોય? 0. આ એમનું એમ આ બે ભાગાકારમાં જે આમ હોય log x upon y, તો શું લખાય? log x minus log y. આની જેમ મેં કર્યું છે, log 1 minus log h, આ 0 એમનું. log 1, log 1 ની કિંમત કેટલી થાય? 0. તો યાદ રાખજો, log 10 હોય તો 1 પણ log 1 હોય તો 0. minus log of h plus એના બરાબર શું આવે? પીએચ. હવે આપણે પીએચ કેટલી આપી છે? 10. અહીંયા 10 મૂકી દીધા, તો 0 વત્તા 10 એટલે 10, માઇનસ એમના ભેગું આવ્યું જ આવે છે, તો જવાબ આવ્યો -0.59 વોલ્ટ. તો આ થઈ ગયું 10 પીએચ વાળા એસ દ્રાવણ સાથે સંપર્કમાં આવેલા હાઇડ્રોજન ધ્રુવનો પોટેન્શિયલ. માઇનસમાં આવે તો ચિંતા નહીં કરવાની, જોઈ લો એકવાર બરોબર. ચલો લખાણ સંબંધિત પ્રશ્ન 5મો. નીચેની પ્રક્રિયા થતી હોય તેવા કોષનો ઈએમએફ ગણો. આપણે કોષ ન થાય પણ સીધી પ્રક્રિયા આપી દીધી છે અને E0 સેલનું મૂલ્ય આપ્યું છે, આપણે ઈએમએફ ગણવાનો છે. તો ચાલો પહેલું કામ શું કરવાનું? તો એન શોધી લેવાનું, ઇલેક્ટ્રોનનો ફેરફાર કેટલો. જોઈ લો, એન નો નિકલ નો ઓક્સિડેશન 0 છે, એમાંથી +2 થયો, 2 નો વધારો થયો, તો n બરાબર કેટલા? 2. હવે નટ સમીકરણ મૂકી દેવાનું પહેલા. E સેલ બરાબર E0 સેલ -0.059/N. N કેટલા? 2. log ઉપર Ni2+ ની સાંદ્રતા છેદમાં આબાદની સાંદ્રતા ઉપર આબાદની નીચે છેદમાં Ag+ નો સ્ક્વેર. કેમ સ્ક્વેર મૂકો? આગળ બગડો છે એટલે. ચાલો આનું મૂલ્ય આપ્યું છે 1.05, આનો ભાગાકાર કરના 0.0295, લો આ સાંદ્રતામાં આપી છે. ચાલો એનઆઈ ની સાંદ્રતા 0.160 છેદમાં એજી પ્લસ ની સાંદ્રતા 0.002 નો વર્ગ. 1.05 m/m, 0.295 m/m, આનો ભાગાકાર કરો તો લો, ભાઈ તમારે કેલ્સીથી કરવાનું, 0.02 ભાગ્યા 0.001 છે, એટલે બે વાર ભાગી નાખવાનું, તો એનો જવાબ આવશે 4×10⁴. ચલો આનો લોગ જોઈને 4 ઘાત કરવાની, તો 1.05 - 0.0295, log 4 એટલે 0.621, 4 ઘાત છે, પ્લસ છે તો પ્લસ કરી દેવાના, માઇનસ હોય તો માઇનસ કરવાના, આ પ્લસ છે તો આ થઈ ગયું 4.621 ગુણ્યા આટલા, આમાંથી એટલું બાદ કરી દેવાનું. કેલ્સીથી જ હિસાબ કરવાનો છે તો 0.92 વોલ્ટ. સિમ્પલ દાખલો, ખાલી નટ સમીકરણ લખી કિંમત મૂકીને હિસાબ કરવાનો છે, બહુ સહેલું છે, જોઈ લો એકવાર બરોબર. તો આ થઈ ગયો ઈએમએફ એટલે પોટેન્શિયલ શોધવાનો દાખલો. કાલે ઉદાર લાસ્ટ લેક્ચરમાં તમને કીધું હતું કે સ્વાધ્યાયના 3 દાખલા જાતે ગણવાના છે, તમે ગણ્યા હશે એના જેવો જ જેવો આ દાખલો, એમાં તો કોષ હતો, આમાં તો ડાયરેક્ટ પ્રક્રિયા આપી દીધી, એના કરતા સહેલું છે. ચલો એકવાર જોઈ લો. ચ
चलो प्रश्न नंबर 3.6 एक कोष जेमा नीचे नी प्रक्रिया थाई छे प्रक्रिया आपी दी दे 2Fe3+2y-2Fe2+i2 तो 298 केल्विन तापमाने E0 सेल आपी दीदो छे 0.236 वोल्ट तो आ कोष प्रक्रिया ने गिब्स मुक्त ऊर्जा એટલે આપણે ડેલ્ટા G શોધવાનું છે અને બીજું શોધવાનું છે સંતુલન અચળાંક KC તો પહેલા કોષ પ્રક્રિયા બરોબર જો સમજો આ પ્રક્રિયામાં n ગોતવા પડશે n ઇલેક્ટ્રોનનો પેર પર હેલો એમાં ગોતી લેવ I માઈનસ માંથી I 0 થયું એક આયોડિન નો ઓક્સિડેશન આ -1 હતો એમાંથી 0 થયું એટલે એક ઇલેક્ટ્રોન નો પેર પર એવા કેટલા આયોડિન છે 2 તો 2 ઇલેક્ટ્રોન નો પેર પર થાય n બરાબર કેટલા 2 ગિબ્સ મુક્ત ઊર્જા શોધવાનું સૂત્ર ડેલ્ટા g0 બરાબર -nfe0 સેલ n 2 f 96487 આંકડો યાદ રાખવાનો છે एसएल 0.236 गुणाकार कैल्सिटी करो -45542 सबाब से माव से जुल्मा जुल्मा रखो तो याले किलो जुल्मा फेरो होए तो 45.542 किलो जुल अपने जुल्मा जाके अबे संतुलन अचरांक शोधवानो छे तो अपने पास डेल्टा जी छे तो अपना सूत्र मुकी देवाय के डेल्टा जी 0 बराबर -2.303 आरटी लॉग केसी आ सूत्र एक मुकी देवानो डेल्टा जी की कीमत जूल में ज मुकवानी -45542 2.303 आर ની કિંમત આ જુલ માં છે તો આર ની કિંમત જુલ માં મૂકવાની આર ની કિંમત જુલ માં કેટલી આવે 8.314 જો ભઈલા ધ્યાન આપજો આ કિંમત હું કિલો જુલ માં મૂકું તો આર ની કિંમત કિલો જુલ માં મૂકું આ કિંમત જુલ માં મૂકો તો આર ની કિંમત જુલ માં આપણે જુલ માં જ રાખશું એટલે ચિંતા જ નહીં આ જુલ માં જ આઈ જુલ માં તાપમાન આય પૂછે 298 કેલ્વિન લોગ કેસી ચલો આ માઈનસ માઈનસ પ્લસ આ બધું આના છેદમાં જાય તો લોગ કેસી બરાબર શું થાય લોગ કેસી બરાબર 45542 ભાંગા 2.303 ગુણ્યા 8.314 ગુણ્યા 298 લ્યો આનો ભાગાકાર કેલ્સીથી કરી નાખો કેલ્ક્યુલેટર થી આનો ભાગાકાર કરી નાખો એટલે આપણે એનો જવાબ આવશે 7.98 અમે પહેલેથી ભાગાકાર કરેલા છે એટલે તમારે કેલ્સીથી કરી લેવાનું હવે મારે કેસી જોતું હોય તો સામે વાળાનો એન્ટી લોગ જોઈ નાખવાનો તો એન્ટી લોગ 7.98 પોઈન્ટ પછીના આંકડાનો એન્ટી લોગ જોવાનો તો એનો જવાબ આવશે 9.6 7 છે ને 10 ની ઘાત માં ચડાઈ દેવાની આ થઈ ગયો જવાબ બહુ સરળ બે દાખલા ભેગા કર્યા છે પેલા ડેલ્ટા જી નો નાનો દાખલો પછી ડેલ્ટા જી જેવો આ સૂત્ર હતો શું શોધવાનું કેસી જોઈ લો એકવાર चलो एक एक्स्ट्रा दाखलो छे जे आपली बुक में आपेलो नथी पण बहु महत्वनो दाखलो छे 298 केल्विन तापमाने कोष पोटेंशियल 0.096 वोल्ट छे तो HCl ना द्रावण नी pH गणो भाई आपने एक कोष आयपो छे आ कोष में HCl नो द्रावण छे आया H+ लखो के HCl आखो द्रावण लिखो छे आया सांद्रता IP नथी अने कोष नो पोटेंशियल आपी दीधो छे અહીંયા પ્રમાણિત આનો પ્રમાણિત કોષ પોટેન્શિયલ આપ્યો છે તો આ નળ સમીકરણને ઉપયોગથી આપણે એક સંતુલન અચળાંક કેસી શોધ્યું બીજો અજ્ઞાત એસિડના દ્રાવણની pH શોધી શકાય આ એનો દાખલો છે એક્સ્ટ્રા લઈ લઉં છું પણ આપણે ખાલી pH નો સૂત્ર યાદ છે pH બરાબર -log of H+ આનો ઉપયોગ કરવાનો થશે
तो पहलू काम ई जीरो सेल शोधी लेवा। तो आपने आवडे ई जीरो रिडक्शन ऑफ कैथोड माइनस ई जीरो रिडक्शन ऑफ एनोड। कैथोड कौन छे? तो हाइड्रोजन ध्रुव, एनो मूल्य केटलू होय? प्रमाणित हाइड्रोजन ध्रुव नु जीरो। माइनस एनोड एटले आ एनोड छे SN, एनु मूल्य अहीं आव्यु छे माइनस 0.14 वोल्ट। तो माइनस माइनस प्लस थई गया, तो ई जीरो सेल नहोतो तो गणी लीधो 0.14 वोल्ट, आटलू मळी गयुं। હવે આ કોષ છે એની પ્રક્રિયા લખું છું। એનોડ તો SN સોલિડ ગિવ્સ SN2 પ્લસ વત્તા 2 ઇલેક્ટ્રોન। કેથોડ ની પ્રક્રિયા, HCl નો દ્રાવણ છે એટલે એમાં H+ આયન છે, તો 2H+ વત્તા 2 ઇલેક્ટ્રોન ગિવ્સ H2। કેમ મેં 2H+ લીધા? તો કે 2 ઇલેક્ટ્રોન છે આયા વાપરવાના હોય એટલે 2H+ લીધા। આ HCl છે એમાં H+ તો હોય જ। કુલ પ્રક્રિયા SN સોલિડ વત્તા 2H+ ગિવ્સ SN2+ વત્તા H2। આ ગેસ, આ એકવોસ, આ એકવોસ। બસ હવે આનો ઉપયોગ કરી N ખબર પડી ગઈ, N ઇલેક્ટ્રોનનો ફેરફાર કેટલો? 2। હવે નટ સમીકરણ મૂકી દો। એ સેલ बराबर E जीरो सेल माइनस 0.059 बाय N कितना? 2। तो 2 ले लीधा। लो ऊपर कोनी सांद्रता આવશે? જમણી બાજુ કુલ પ્રક્રિયામાં SN છે તો SN2+ ની સાંદ્રતા છેદમાં આ બાજુ આ સોલિડ નો લખાય 2H+ એટલે H+ ની સાંદ્રતા પકડો જે ક્યાં જાય? ઘાતમાં। ચાલો હવે બધી કિંમત મૂકીએ, આની કિંમત આ આપી છે 0.096, આની કિંમત આપણે સોઈ દીધી 0.14। આલે 0.14 આનો ભાગાકાર કરી નાખો 0.0295। log SN2+ ની સાંદ્રતા અહીં આપી છે 0.059, સોરી 0.05 મોલર। H પ્લસ ની સાંદ્રતા IP જ નથી, કેમ નથી ખબર? તો કે અહીં X મોલર છે એટલે IP નથી। એમ રાખ, આ બાજુ લઈ આવો એટલે માઇનસ થાય, આ છેદમાં જાય। ધ્યાન આપજો બરાબર ગણતરીમાં, હું આને આ બાજુ લઈ આવું તો 0.096 માઇનસ 0.14 આ ક્યાં આવશે? છેદમાં 0.295। અહીંયા વૈધું શું? માઇનસ એમનું એમ છે, એને અત્યારે એમને એમ રાખવું, આ કાઉન્ટ છે, કાઉન્ટ છોડું છું એટલે કે આવું ભાગાકારમાં છે, બાદ બાકીમાં આપી દઉં તો લોગ 0.05 માઇનસ લોગ એચ પ્લસ નો સ્ક્વેર। તો જો માઇનસ હજી એમનો એમ છે, પહેલા આટલાનો હિસાબ કરવો પડશે 0.096 માઇનસ 0.14 ભાગ્યા 0.295, આટલાનો હિસાબ કરવાનો છે। એનો હિસાબ આવશે 1.49। આ માઇનસ 0.05 નો લોગ જો, માઇનસ 1.310 આ લોગ જોવાઈ ગયો, આનો માઇનસ લોગ ઓફ એચ પ્લસ। ભાઈ માઇનસ લોગ ઓફ એચ પ્લસ છે એના બરાબર તો પીએચ થાય એટલે વધતા કરી નાખું આ ટુ। જોજો આ ખાસ મહત્વનું છે, આ વર્ગ છે તો એ બગડો આગળ આવી જાય એટલે એક સ્ટેપ વધારી દઉં। ચાલો માઇનસ 2 લોગ ઓફ એચ પ્લસ, ભાઈ એચ પ્લસ નો વર્ગ હતો, બગડો ક્યાં આવે? આગળ। હવે આ 1.49 હવે જોજો, ધ્યાન આપજો, આ માઇનસ નિશાની હજી બાર ની બાર એમનેમ છે, આ માઇનસ 1.310 એમનું એમ છે। જો આને શું કર્યું, આને આ બદલે એટલે માઇનસ થયું, અહીંયા સોરી આ જવાબ માઇનસમાં આવશે, આ બધું માઇનસ છે, આ માઇનસ ને આ માઇનસ ડિલીટ કરી નાખો, આ ગયા પ્લસ થઈ ગયા, આ પ્લસ માઇનસ 1.310 માઇનસ, આ માઇનસ છે, માઇનસ લોગ ઓફ એચ પ્લસ, માઇનસ લોગ ઓફ એચ પ્લસ બરાબર પીએચ થાય એટલે માઇનસ નીકળી ગયું, તો વત્તા કરી નાખો 2 એમને પીએચ 2 પીએચ, અહીંયા ધ્યાન આપવાનું માઇનસ લોગ ઓફ એચ પ્લસ બરાબર પીએચ થાય એટલે આ માઇનસ વયું ગયું, તો વધ્યું વત્તા 2 પીએચ, આ બાજુ આવશે
तो 2 pH बराबर 1.49 વત્તા 1.310 બેનો સરવાળો, તો બેનો સરવાળો થશે 2.792. આ 2 pH બરાબર 2.792, તો pH બરાબર 2.792 ભાગ્યા 2, આ બગડો નીચે ગયો, તો જવાબ આવ્યો 1.396. તો એસિડ નું દ્રાવણ જે એસિડ ની પીએચ 7 કરતા ઓછી આવે આપણે આવી ગઈ એટલે આપણો જવાબ સાચો. તો આ રીતે અજ્ઞાત દ્રાવણ ની અજ્ઞાત એસિડ ના દ્રાવણ છે એની પીએચ પણ શોધી શકાય. કાય છે ને આપણે ગણતા હતા એ જ રીતે જે થોડું ઘણી સેટિંગ કરવાનું છે, ગમે એમ કરીને શું લઈ આવવાનું, માઇનસ લોગ ઓફ એચ પ્લસ બરાબર પીએચ આવવું જોઈએ, એટલે આવું ગોઠવી દો એના બરાબર પીએચ મૂકી દેવાનું. આગળ જો અહીંયા વર્ગ છે એટલે પીએચ નો વર્ગ ન કરતા એ બગડો ક્યાં આવે આગળ, બરાબર. તો આટલા દાખલાઓ છે. ચલો આટલા દાખલા થયા પછી હોમવર્કમાં બે દાખલા ધ્યાનમાં લઈ જજો. સ્વાધ્યાયનો દાખલા નંબર 3.4 અને 3.6, આના પહેલા આવ્યો તો 3.5. આટલા દાખલા હોમવર્કમાં ગણવાના છે, ન આવડે તો પૂછજો, બરાબર. દાખલા બરાબર બે વાર ગણજો, દરેક સ્ટેપ જાતે સમજજો, ન સમજાય તો પૂછજો, બાકી આ દાખલા ખૂબ અગત્યના છે. ઓકે, ચલો બેસ્ટ ઓફ લક.